Hello friends, welcome to ICCE, એટલે કે I can crack exam. Finally, ઘણા સમયથી જેની રાહ હતી, વાટ હતી, જેની હાટું થઈને ધમ પછાડા કર્યા હતા, ફાઇનલી એ તારીખ આવી ગઈ. આપ સૌ જાણો છો, તેર ફેબ્રુઆરીએ આપણા જીવનનો એક ખૂબ જ મહત્વપૂર્ણ તબક્કો છે, 13 ફેબ્રુઆરીએ પૂર્ણ થશે. અને એટલે જ લખ્યું છે, આવો કરીએ અંતની શરૂઆત. યસ, હવે આ જે તબક્કો છે, આ જે સમય છે, એ અંતિમ સમય છે. કારણ કે બહુ સમયથી આપણે લોકો મહેનત કરી રહ્યા છીએ. શું કામ? સારી નોકરી, સારી છોકરી, સારો ઘર, સારો બંગલો, સારી ગાડી, લાઈફને સેટ કરવા માટે. બરાબર ને? એક વ્યવસ્થિત, એક સારા ટ્રેક ઉપર જઈએ, લાઈફ છે એક સ્મૂધ ચાલે, મસ્ત મજાની ચાલે, કે મોજ પડે આપણને, કે ભાઈ બસ હવે આનીથી વિશેષ આપણે કંઈ જોતું નથી, બસ એના માટે તૈયારી કરી રહ્યા છીએ. અને બસ એ જ તૈયારી માટેની તારીખ આવી ગઈ છે, અને તારીખ છે 13 ફેબ્રુઆરી 2022. બિન સચિવાલય. આ બિન સચિવાલય પાછળ એટલું બધું પબ્લિક પાગલ છે, ગાંડુ છે, એની પાછળનું કારણ શું છે કે ભરતી બહુ મોટી છે, બહુ મોટી માત્રામાં ભરતી છે. બીજું, બિન સચિવાલય એક વિવાદમાં ઘણી બધી વાર આવી ચૂકી છે. આ કારણોસર બિન સચિવાલય એક ભારે પરીક્ષા છે. ઘણા વિદ્યાર્થીઓ છે આપણા, ઘણા બધા અઢળક વિદ્યાર્થીઓ છે, એ સિનિયર ક્લાર્કની અંદર પાસ થયા છે. તો એ લોકોને એવું કન્ફ્યુઝન છે કે સાહેબ અમે સિનિયર ક્લાર્કની પરીક્ષાની તૈયારી કરીએ, સીપીટીની તૈયારી કરીએ, કે હેડ આ બિન સચિવાલયની તૈયારી કરીએ. મિત્રો, બે વસ્તુ શક્ય બનશે. એ તમામ મિત્રોને હું જે મને ફોન કરે છે આપણા વિદ્યાર્થીઓ, એ લોકોને હું જણાવું છું એઝ કે પ્રમાણે કે કઈ કઈ રીતે તૈયારી કરવી, શું કરવી. મિત્રો, આજે આપણે બિન સચિવાલય માટે મળ્યા છીએ. હવે બિન સચિવાલયમાં મિત્રો એમ સમજી લો કે તમારી પાસે લગભગ અરાઉન્ડ 81 દિવસનો સમય છે. 81 દિવસ છે આજુબાજુ. આ 80 દિવસ છે ને, એ તમારે તમારી જિંદગીને સેટ કરવાના છેલ્લા 80 દિવસ માની લેવાના છે. જિંદગી સેટ કરવાના છેલ્લા 80 દિવસ. તો જિંદગી સેટ કરવાના છેલ્લા 80 દિવસ એટલે આપણે સરકારી નોકરીની પાછળ ઘણા સમયથી તૈયારી કરીએ છીએ, બિન સચિવાલયની પાછળ ઘણા સમયથી મંડ્યા છીએ, એટલે વાત છે. બાકી એવું કાંઈ નથી કે સરકારી નોકરી વગર જિંદગી સેટ ન થાય, એવું કાંઈ નથી, એવું જરીએ નથી. સરકારી નોકરી વગર એ બહુ સારી જિંદગી સેટ થઈ શકે છે, બહુ સારી જિંદગી સેટ થઈ શકે છે. પણ આપણે બિન સચિવાલયની ઉપર ફોકસ કરીએ છીએ, બિન સચિવાલય જ આપણે મેળવવું છે. એટલે આપણે અહીંયા એવું જ માનવાનું છે કે આ 80 દિવસ છે એ અંતિમ 80 દિવસ છે, અને આ 80 દિવસની મહેનત આપણી અંતિમ મહેનત છે. કારણ કે પછી આખી જિંદગી થોડું વાંચા કરવાનું છે, આખી જિંદગી થોડી એકની એક વસ્તુ કર્યા કરવાની છે. બારે કંઈક આપણે સમાજમાં જવું છે, કંઈક ફરવા જવું છે, હરવા જવું છે, કંઈક બીજું કંઈક ઇન્ટરેસ્ટ લેવું છે. આ બિન સચિવાલય, હેડ ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, એટીડીઓ, કોન્સ્ટેબલ, એની હાટું થઈને આપણે બીજું કાંઈ નથી કરતા. આ તમારા વાત સ્વીકારવાની કે સાહેબ એની એ જ ફોકસ છે, એની સિવાય કાંઈ કરતા નથી અમે. સમાજમાં જ્યારે અન્ય વર્ગ છે એ હરતો ફરતો મોજ મજા કરતો જોવા મળે છે, ત્યારે મને એવી ઈચ્છા થાય છે કે હું એવું કરું. યસ, તમે એની કરવા જ જોઈએ, તમે હક ધરાવો છો. પણ ક્યારે હવે કરવાનું છે? તો એ બધી વસ્તુ માટે સમય બહુ નજીક આવી ગયો છે. હવે તમારી આગળ 80 દિવસ છે, આ અંતિમ 80 દિવસ છે, અને અંતિમ 80 દિવસ પછી જ એ બધું કરવાનું છે. એટલો બધો સમય ભોગ આપ્યો છે, એટલો બધો સમય આપણે ભૂખા બોલાવી દીધા છે, એની પાછળ જ મંડ્યા રહ્યા છીએ. બધા મોજ શોખ પૂરા કરી દીધા છે, નથી દિવાળી જોઈ, નથી ઉત્તરાયણ જોઈ, નથી કોઈ વસ્તુ કાંઈ નથી કર્યું. એક ધારું સતત વાંચા કરીએ છીએ. શું કામ? આ બિન સચિવાલય માટે. સમય નામની સુંદરીને પાછળથી ટાલ છે, સમય નામની સુંદરીને પાછળથી ટાલ છે, આગળ વાળ છે. સમય તમારે હાથમાં આવ્યો છે, એ જે સુંદરી છે ને, એને વાળ પકડીને પછાડી દેવાની છે. કારણ કે એકવાર સમય નામની સુંદરી આગળ વહી જશે ને તો પાછળ ટાલ જ રહેશે. એટલે 80 દિવસ અંતિમ દિવસ, 80 દિવસની મહેનત અંતિમ મહેનત, એની પછી આપણે આના કર્યા કરવાનું થતું નથી. એટલે જ કીધું છે કે આવો કરીએ અંતની શરૂઆત. આ બિન સચિવાલય પાસ થઈ જાઓ, બિન સચિવાલય પાસ થઈ એક નોકરી મેળવી લો, એની પછી યસ તમે આગળની પોસ્ટ માટે ભલે મહેનત કર્યા કરો, જીપીએસસી માટે મહેનત કરો, પણ એક સેટ થઈ જશો, એક સરકારી નોકરી આવી જશે, એક હોદ્દો આવી જશે, સમાજમાં નામ થઈ જશે. સારી, જો લગ્ન ન થયા હોય તો લગ્ન થઈ જશે, ઘર આવી જશે, પછી તમે લોન વોન લઈને સારું ઘર, એક સમાજમાં પ્રતિષ્ઠિત નામ થઈ જશે, હે ને? અને આ પ્રતિષ્ઠા માટે જ બધી વસ્તુ હોય છે, પ્રતિષ્ઠાથી વિશેષ કાંઈ છે નહીં. એટલે અંતિમ દિવસ, અંતિમ મહેનત, અને આ અંતિમ મહેનત માટે જ અમે પ્રથમવાર અને અંતિમવાર રણનીતિ લઈને આવ્યા છીએ તમારી. આમ જો અત્યાર સુધીમાં તમે અમારો ઇતિહાસ જોઈ લેજો, અમારે વિડીયો જોઈ લેજો, નેવર એવર
ક્યારેય અમે રણનીતિ માટે વિડિયા બનાવ્યા જ નથી. બધું અમારે જે કહેવું કરવું હોય છે એ એપ્લિકેશનના પેઇડ યુઝરને કહીએ છીએ, આ રીતે મહેનત કરો. ઇવન પ્લાનિંગ બનાવી દઈએ છીએ કે ભાઈ આ જ પ્લાનિંગ પ્રમાણે તમારે હાલવાનું છે. બસ વિદ્યાર્થીઓ એ પ્રમાણે હાલે છે અને ઘણા એ એક સ્તર સુધી પહોંચી ગયા છે, એક લેવલ સુધી પહોંચી ગયા છે. અને એનું રિઝલ્ટ અમે એવું આપ્યું છે કે સિનિયર ક્લાર્કની અંદર સૌથી વધુ પર્સન્ટેજ વાઇઝ કોઈ વિદ્યાર્થી કોઈ એકેડમી એપ્લિકેશનથી પાસ થયા હોય તો આઈ કેન ક્રેક એક્ઝામના છે. આમ ઢગલો કરી દીધો છે, ઢગલ્યો સિનિયર ક્લાર્કની અંદર ઢગલ્યો કરી દીધો છે, આમ સોતરા બોલાઈ દીધા છે. અને એનું પાછળનું કારણ અમારી વિદ્યાર્થીઓની મહેનત છે. પર્સનલી વિદ્યાર્થીઓને અમે ગાઈડ કરીએ છીએ, એમને નો રિઝલ્ટ મળે, રિઝલ્ટ થોડું કે આ કંઈ થોડું કંઈ એમને બે જવાબદાર પૂર્વક એપ્લિકેશન કોઈને દેખાડવા માટે કોઈને પાડવા માટે થોડી એપ્લિકેશન બનાવી છે. વિદ્યાર્થીઓની જવાબદારી લઈને એપ્લિકેશન બનાવી છે, બહુ મહેનત કરીને એપ્લિકેશન બનાવી છે, બહુ મહેનત કરીને વિડિયા બનાવ્યા છે, મટીરિયલ બનાવ્યું છે, ટેસ્ટ બનાવી છે. એમ તેમ એલ્ફેલ નથી એપ્લિકેશન, આઈ કેન ક્રેક એક્ઝામ છે. આ થોડું કંઈ એમને એપ્લિકેશન બે જવાબદાર પૂર્વક બનાવી છે. એટલે આજે તમને લોકોને થોડું ઘણું ગાઈડન્સ આપવું છે, માર્ગદર્શન આપવું છે. જો એપ્લિકેશનમાં આનીથી ડિટેલમાં એક વિડીયો મૂકવાનો છું, પણ યુટ્યુબમાં આજે મારે એક બિન સચિવાલયનો કોર્સ લોન્ચ કરવાનો છે, બિન સચિવાલય સ્પેશિયલ એનો કોર્સ લોન્ચ કરવો છે. અને બિન સચિવાલય સ્પેશિયલ કોર્સ માટે જ યુટ્યુબમાં આવ્યા છીએ. સાથે સાથે યુટ્યુબના વિદ્યાર્થીઓને પણ, કારણ કે એટ ધ એન્ડ વિદ્યાર્થીઓને લીધે જ આપણી ચેનલ છે એ મોટી બની છે, યુટ્યુબના વિદ્યાર્થીઓથી આપણી ચેનલ મોટી બની છે, પબ્લિક અમને જાણતું થયું છે અને મારી સાથે એપ્લિકેશનમાં જોડાણું છે. એટલે યુટ્યુબના વિદ્યાર્થીઓને પણ આ માર્ગદર્શન આપવું ફરજિયાત છે, જરૂરી છે. ખૂબ ફાયદો થશે, ખૂબ મજા પડશે. ઘણા વિદ્યાર્થીઓ મહેનત કરી ચૂક્યા છે, બધું કરી ચૂક્યા, હમ જો ગણિત કરી નાખ્યું, રિઝનિંગ કરી નાખ્યું, ગુજરાતી વ્યાકરણ કરી નાખ્યું, શબ્દ ભંડોળ કરી નાખ્યું, ઇંગ્લિશ કર્યું, ઇંગ્લિશ વોકેબ કર્યું છે, ઇતિહાસ કર્યું, સાંસ્કૃતિક વારસો કર્યું, બંધારણ કર્યું, કમ્પ્યુટર કર્યું, વિજ્ઞાન કર્યું, જીકે કરી નાખ્યું, કરંટ અફેર કરી નાખ્યું, બધું સાહેબ કરી નાખ્યું છે. હવે હજી અમને કન્ફ્યુઝન છે, હજી અમને કોન્ફિડન્સ નથી આવતો. તો મિત્રો, એ વિદ્યાર્થીઓ માટે, બધા વિદ્યાર્થીઓ માટે એક એવા પોઈન્ટ લઈને આવ્યો છું, એવું માર્ગદર્શન. જો રણનીતિ શબ્દ ઉપર મને થોડીક નફરત છે, રણનીતિ બણનીતિ નહીં, માર્ગદર્શન, સારું સચોટ માર્ગદર્શન, વ્યવસ્થિત માર્ગદર્શન લઈને આવ્યો છું, જેથી તમને લોકોને તમને ઈચ્છા પડે તો એ ટાઈપ કરજો, એવું કરજો, બરાબર. બાકી આજે એ માર્ગદર્શન આપી મારે બિન સચિવાલયનો કોર્સ લોન્ચ કરવાનો છે. તમને લોકોને ભરપૂર કન્ટેન્ટ છે, પરફેક્ટ કન્ટેન્ટ છે એ આપવું છે અને એપ્લિકેશનમાં આપવું છે. જો આવ ફ્રીમાં મારે શક્ય નથી આપવું, છતાંય 5 દિવસ ફ્રીમાં આપ્યું હતું, 199 રૂપિયામાં એક મહિનો આપ્યું હતું. અને ખાસ આજે જે કોર્સ લોન્ચ કરવાનો છું ને, એ 199 વાળા વિદ્યાર્થી માટે જ છે, કારણ કે એ વિદ્યાર્થીઓ રિન્યુ થશે, એ વિદ્યાર્થીઓ આવશે, મને ખબર છે. અને સૌથી વસ્તુ એ છે કે 1000 વિદ્યાર્થીને એડમિશન આપવું છે, વધારે નથી, કલા 1000 વિદ્યાર્થીને એડમિશન આપવું છે. અને એ જે 199 વાળા છે ને, એ જ 1000 વિદ્યાર્થી થઈ જવાના, મને ખબર છે. કારણ કે એ જે 199 વાળો કોર્સ એટલા વિદ્યાર્થી ખરીદ્યો છે, એમાંથી 1000 વિદ્યાર્થી મળશે, એ બહુ બહુ બેઝિક વસ્તુ છે, નાની વસ્તુ. એટલે એ લોકો માટે ખાસ આ કોર્સ છે લોન્ચ કરવાનો છે. બાકી અન્ય વિદ્યાર્થીઓ પણ પેમેન્ટ કરવું હોય તો કરે, ન કરવું હોય તો એ કંઈ વાંધો નહીં, પણ તમને લોકોને ફાયદો થશે. હવે જુઓ વિદ્યાર્થીઓ, તમે લોકો બધી વસ્તુ કરી ચૂક્યા છે, હવે ગૌણ સેવા પસંદગી મંડળનું છે ને, એનું અમુક વસ્તુ નક્કી છે, અમુક વસ્તુ નક્કી છે કે ભાઈ ક્યાંથી પૂછે છે, શું પૂછે છે, કયા કયા પોઈન્ટ પૂછે છે. તો આ પોઈન્ટ હું તમને આપું છું, આ ફાઇલ છે એ તમને લોકોને મળી જશે, પણ એ 1-2 દિવસ પછી એપ્લિકેશનની અંદર આપણે અપલોડ કરશું. પણ અત્યારે તમારા લોકો પોઈન્ટ છે એ સાથે સાથે જો બુક પેન હોય તો સાથે સાથે લખતા જજો. આ પોઈન્ટ છે એ તમને લોકોને ખૂબ કામ લાગશે, આટલા પોઈન્ટમાંથી જ ગૌણ સેવાવાળા પૂછશે. આ ફાઇનલ છે, આ ફાઇનલ છે, બરાબર. હવે જુઓ, ગણિતમાં પહેલાં તમને પોઈન્ટ કહું છું, પોઈન્ટ પછી આ બધા રીતે આ રીતે કરવું છે, પોઈન્ટ પછી શેની પર વધારે ભાર આપવો એ કહીશ તમને, બરાબર. હવે જુઓ, ગણિતની અંદર કયા કયા પોઈન્ટ કરવાના છે. તો ગણિત છે, ગણિતની અંદર સંખ્યા જ્ઞાન, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, અપૂર્ણાંક, ભૂમિતિ, નફો ખોટ, મધ્યક, મધ્યસ્થ, બહુલક, સાદુ વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ, કાર્ય અને સમય, સાદુરૂપ અને બીજગણિત, ગુણોત્તરને પ્રમાણ, ઝડપ, અંતર, સમય, ટ્રેન, હોડી, ટકાવારી, ક્રમચય, સંચયને સંભાવના, દ્વિઘાત સમીકરણ, શ્રેણી, ઉંમર સંબંધિત દાખલા, અંતર અને ઊંચાઈ અને ત્રિકોણમિતિ, અંતર અને ઊંચાઈ અને ત્રિકોણમિતિ. તમે લોકોનો સ્ક્રીનશોટ પાડી શકશો, સ્ક્રીનશોટ પાડી લો, યુટ્યુબમાં છે આ વિડીયો, એટલે સ્ક્રીનશોટ પાડી શકશો, બરાબર. હવે જુઓ, આટલા મુદ્દા છે, આટલા પોઈન્ટ કરવાના છે, પણ જે જૂનું તમે એનાલિસિસ આખું જુઓ ને, આખું પોઈન્ટ ટુ પોઈન્ટ એનાલિસિસ જુઓ ને, તો
આમે એ રીતે બનાવ્યું છે કે સૌથી વધુ ભાર કોની ઉપર આપવો, તો સૌથી વધુ ભાર છે ને સંખ્યા જ્ઞાન વર્ગમૂળ ઘન ઘનમૂળ ને અપૂર્ણાંક ઉપર આપો, કારણ કે સૌથી વધુ પ્રશ્ન છે 191 પ્રશ્ન એમાંથી પૂછાણા છે, અને સૌથી ઓછું ત્રિકોણમિતિ, ત્રિકોણમિતિમાં 12 પ્રશ્ન પૂછાણા છે. હું તો એમ કહું છું બિન સચિવાલયમાં તમે ત્રિકોણમિતિ નહીં કરો તો યાદ છે, સાઇન થીટા કોસ થીટામાં કરવાની જરૂર નથી, આ રેવન્યુ તલાટી એ બધા જે પેપર હોય ને એની અંદર આ પૂછાય છે, એટલે ત્રિકોણમિતિ એમાં નહીં કરો તો યાદ છે. એટલે સૌથી વધારે ભાર તમારે શરીર ઉપર આપવાનો છે, સંખ્યા જ્ઞાન વર્ગ વર્ગમૂળ ઘન ઘનમૂળ અપૂર્ણાંક ઉપર આપવાનો છે. જો તો કેટલું સરળ પડે, તમે આખું ગણિત એકવાર કરી ચૂક્યા છો, હવે મારે તમને ધક્કો આપવાનો છે. ધક્કો કેમ આપીશ, તો તમારે શેની પર વધારે ભાર આપવાનો છે, શેની પર ઓછો ભાર આપવાનો છે. આ જ વસ્તુ શક્ય બને ને અત્યારે 80 દિવસમાં શું શક્ય બને, આ જ વસ્તુ શક્ય બને. સંખ્યા જ્ઞાન વર્ગ વર્ગનું ઘન ઘનમૂળ અપૂર્ણાંક વ્યવસ્થિત કરો, ભૂમિતિ છે એ વ્યવસ્થિત કરો, શંકુ ગોળો એનો ઓલો ઘનફળ બનફળ બરાબર આ બધું આવે છે એ બધું વ્યવસ્થિત કરો. નફો ખોટ બહુ વ્યવસ્થિત, કેટલા બધા દાખલાની પ્રેક્ટિસ આપણે એપ્લિકેશનમાં કરાવી છે, નફો ખોટ વ્યવસ્થિત કરો. જો મધ્યક એટલે સરેરાશ સરાસરી થશે, આ મધ્યસ્થને બહુલક છે એ નથી કરવાનું, બિન સચિવાલયમાં મધ્યસ્થ બહુલક કરવાનું નથી. શું કામ, આ મધ્યસ્થ બહુલક છે ને ગૌણ સેવાની જે ઓલી આંકડાકીય ભરતી આવે છે ને કોમર્સવાળાની, એમાં મધ્યસ્થ બહુલક પૂછાય, આમાં નહીં પૂછાય, આમાં મધ્યક પૂછાશે. અને 90માંથી 70 ઉપર પ્રશ્નો છે એ મધ્યકના જ છે બરાબર, સરેરાશના છે. સાધુ વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજના 74 પ્રશ્ન પૂછાણા છે, કાર્ય સમય સાધુરૂપ બીજગણિત, સમજણ પડે. આ રીતે પોઈન્ટ ટુ પોઈન્ટ મેં જો એ રીતે ગોઠવ્યું છે, સૌથી વધારે પહેલાં છે, સૌથી છેલ્લે ઓછો છે, સૌથી ઓછો ભાર આપવાનો હોય ત્રિકોણમિતિમાં છેલ્લે છે. ખ્યાલ પડે છે, આ ગણિત આ રીતે કરવાનું છે. આનો તમે સ્ક્રીનશોટ પાડી લો. જો એપ્લિકેશન યુઝરને ફરીવાર કહું છું, એપ્લિકેશન યુઝર માટે આનીથી થોડુંક ડીપમાં એનાલિસિસ કર્યું છે, જે 5 તારીખ પછી વિડીયો મૂકવાના છે, 5 તારીખ પછી બરાબર. એટલે આ તમે લોકો પણ આ જોઈ લેજો ખરા, અને આની PDF છે તમને લોકોને આજે જ અવેલેબલ કરાવી દઈશ, જે અન્ય વિદ્યાર્થીઓ છે એને 2 દિવસ પછી આ PDF છે એ મળી જશે. ઓકે, પછી રીઝનિંગ, જો રીઝનિંગમાં શું કરવાનું છે, રીઝનિંગમાં કયા કયા મુદ્દા કરવાના છે, તો કે ક્રમ કસોટી કરવાનું છે, રોમન અંક કરવાનું છે, કોડિંગ ડીકોડિંગ કરવાનું છે, શ્રેણી કરવાની છે, ખૂટતી સંખ્યા કરવાની છે, આકૃતિ તથા વેન આકૃતિ કરવાની છે, સમ સંબંધો કરવાના છે, લોહીનો સંબંધ, દિશા અને અંતર, કેલેન્ડર અને ઘડિયાળ અને બેઠક વ્યવસ્થા. સૌથી વધારે ભાર છે એ ક્રમ કસોટીને રોમન અંક ઉપર આપવાનું છે. ગૌણ સેવાવાળા આ સૌથી વધારે પૂછે છે, અને બેઠક વ્યવસ્થાવાળા પ્રશ્નો છે એ PSI જેવી PSI લેવલની એક્ઝામમાં પૂછાય, આની અંદર ઓછા પૂછાય છે. ક્રમ કસોટીથી લઈને બેઠક ક્રમાંક એટલા મુદ્દા છે આપણે રીઝનિંગની અંદર કરવાના છે. તમે લોકો સારી રીતે કરી ચૂક્યા છો, હું અત્યાર સુધી એવું જ કહેતો હતો કે બધા ઉપર સરખો ભાર આપો, પણ હવે જ્યારે અંતિમ પડાવ અંતિમ તબક્કામાં પહોંચ્યા છો, ત્યારે હવે જે વિદ્યાર્થી સારી એવી તૈયારી કરી છે ને એની માટે આવું થોડુંક પાર્ટ બાય પાર્ટ ડિવાઈડ કરવું જરૂર પડે કે જેથી કરીને એ વિદ્યાર્થીઓ કદાચ નબળા હોય ને ક્રમ કસોટી રોમનાંક તો વ્યવસ્થિત કરી શકે, સમજણ પડે છે. કદાચ એને ભૂલ થતી હોય ને તો આમાં વ્યવસ્થિત એ કરી શકે બરાબર. એટલે આ એનાલિસિસ કરવાનું મુખ્ય કામ, મુખ્ય વસ્તુ આ જ હતી. ઓકે, એની પછી ગુજરાતી વ્યાકરણ. હવે જો ગુજરાતી વ્યાકરણ છે એમાં જોડણી, સૌથી વધુ જોડણી પૂછાય છે. હવે 2011માં કેવું હતું, 2011માં માંડ એક પેપરમાં એક પૂછાતું, એકાદી જોડણી પૂછાતી. સમય ગયો, સમય જતાં 14-15 આવ્યું, 14-15ની અંદર સરેરાશ છે દોઢ જોડણી થઈ ગઈ. દોઢ જોડણી એટલે ક્યારેક 3 પ્રશ્ન પૂછાય, ક્યારેક એકાદો પ્રશ્ન પૂછાય, દોઢની થઈ. 16-17 આવ્યો ત્યારે દરેક પેપરમાં 2 જોડણી છે જોવા મળે 16-17માં. પછી 20-21 આવ્યું, 20-21 એટલે દરેક પેપરમાં 3થી વધુ જોડણી, 3 માર્કથી વધુની જોડણી છે એ પૂછામણી. બસ આ જે એનાલિસિસ છે ને એ હું 5 તારીખ પછી તમને એપ્લિકેશનમાં આપવાનો છું બરાબર. આ એનાલિસિસ એટલે તમારે શેની ઉપર કેમ આ કઈ રીતે આની પેટર્ન પડે છે ને એ તમને ખબર પડી જશે બરાબર. એટલે સૌથી વધુ જોડણી કરવી જરૂરી છે. જોડણીમાં હું તમને એક પેજ આપીશ, એ એક પેજની અંદર જો 3 જોડણી હોય ને, 3 જોડણી પૂછાશે અથવા 4 જોડણી પૂછાય ને તો 2 જોડણી છે ને એમાંથી પેજમાંથી છે, અને 2 જોડણી આપણા લેક્ચરમાં છે. એક પેજ તો તમારે કરવાનું છે, હું જોઈ પેજ છે એ મૂકી દઈશ બરાબર એપ્લિકેશનની અંદર. ઓકે, જોડણી પછી સંધિ, વાક્યના પ્રકાર, અલંકાર, સમાસ, વિશેષણ, ક્રિયા વિશેષણ, કૃદંત, નિપાત, છંદ, પદ પ્રત્યય, શબ્દકોશ, સંયોજક અને ધ્વનિ શ્રેણી. જો આ રીતે સૌથી વધારે જોડણી પૂછાય છે, અને સૌથી ઓછું શું પૂછાય છે, ધ્વનિ શ્રેણી. 2020-21 2 વર્ષથી ધ્વનિ શ્રેણી નથી પૂછાણી. ધ્વનિ શ્રેણી એટલે ખબર પડે છે ને, મ હે શ કદાચ હોય તો એની છૂટું પડવાનું, મ વત્તા અ વત્તા હ વત્તા એ વત્તા શ વત્તા અ, સમજીશ. એટલે એ ધ્વનિ શ્રેણી છે, એટલે એ વસ્તુ અલગ છે. આ શબ્દકોશ છે, શબ્દકોશ 2016-17માં ભૂખા કાઢના કેટલા બધા પૂછવાના હતા, પણ હવે શબ્દકોશ પૂછવાના ઓછા થઈ ગયા છે. પદ પ્રત્યે છંદ એ ઓછા પૂછે છે નિપદ, પણ હવે જો આની પર વધારે ભાર આપે છે. એનું કારણ એ છે કે આ વસ્તુ યાદ રાખવી, પાકી કરવી અઘરી પડે એટલે આપણે થોડીક વધારે મહેનત કરવાની. વધારે મહેનત કરીને શું પાકું કરવાનું, જોડણી સંધિ વાંક્યના પ્રકાર છે
બરાબર. ભાવે વાક્યની બધી વસ્તુ છે, અલંકાર છે, એ બધું કરવાનું. જો આ પોઈન્ટ તમે આમાં જોશો ને તમને ખબર પડશે કે સૌથી અઘરું છે એ વધારે પૂછાય છે, એનાથી સહેલું છો બીજા નંબરે, પછી સહેલું જો અઘરાથી સહેલા તરફ જાય છે, અઘરાથી સહેલા તરફ જાય છે. સૌથી અઘરું જોડણી છે, યાદ રાખી બાકી કરી, અને સૌથી સહેલું ધ્વનિ શ્રેણી છે. એટલે સૌથી વધારે જોડણી પૂછાય છે અને સૌથી ઓછું શું પૂછાય છે, ધ્વનિ શ્રેણી પૂછાય. સમજણ પડે છે આ એનાલિસિસનો ફાયદો. ઓકે, હવે જુઓ આ ઉપરાંત શબ્દ ભંડોળ છે. શબ્દ ભંડોળમાં તે જોઈ લો, શબ્દ ભંડોળમાં ભાઈ અમે એપ્લિકેશનની અંદર બહુ મહેનત કરી છે. યુટ્યુબની અંદર કહેવું પડે કે એપ્લિકેશનમાં ભરપૂર મહેનત કરી છે. આજે રાત્રે સમાનાર્થીનો લેક્ચર છે, શૂટ થશે અને મૂકાશે, તમે જોઈને ખુશ થઈ જશો, સાહેબ મોજ પડી ગઈ, મોજ પડી ગઈ. સમાનાર્થી શબ્દ ભંડોળમાં એવી ટ્રાય કરી છે, એનો સોર્સ આપણે ગોતી લીધો છે કે લોકો ક્યાંથી પૂછે છે. ભગવાન કરે ને ભગવાનની દયા હશે તો પ્રશ્ન એક પણ બહાર નહીં જાય શબ્દ ભંડોળની, જો એ જ સોર્સ એ ચાલુ રાખશે તો. અને ઇનકેસ કદાચ સોર્સ બદલ્યો ને તો એ જોડણી આ શબ્દ ભંડોળમાંથી, જો શબ્દ ભંડોળ 7 થી 8 માર્કનું પૂછાય તો 5 પ્રશ્નો આપણે એપ્લિકેશનમાંથી જ પૂછાશે. બરાબર છે, એટલી મહેનત કરી છે, એટલો સોર્સ ગોત્યો છે, એટલું મજબૂત કન્ટેન્ટ તૈયાર કર્યું છે, તમે આ લેક્ચર જોઈને ખુશ થઈ જશો. ઓકે, સમાનાર્થી છે સૌથી વધારે પૂછાય છે, પછી શબ્દ સમૂહ પૂછાય છે બીજા નંબરે, પછી રૂઢિપ્રયોગ પૂછાય છે, વિરુદ્ધાર્થી પૂછાય છે, તળપદા પૂછાય છે, કહેવત પૂછાય છે, અને શબ્દભેદ અર્થભેદ પૂછાય છે. જો આમાં એવું છે સૌથી અઘરું સમાનાર્થી, કારણ કે ઘણા બધા પ્રશ્નો પૂછે, ઘણા બધા હોય છે, બરાબર. અને સૌથી સહેલું શબ્દભેદ, એટલે એ સૌથી ઓછું પૂછાય, એ સૌથી ઓછું પૂછાય. બરાબર, આ રીતે તમારે લોકોએ શબ્દ ભંડોળ છે એ કરવાનું છે. કયા કયા પોઈન્ટ કરવાના છે લખી લેજો, પાકા કરી લેજો. ઓકે, ઇંગ્લિશ જુઓ, ઇંગ્લિશનું સૌથી અગત્યનું, પણ ઇંગ્લિશ કર્યા કર પહેલાં, ઇંગ્લિશનું તમને સમજાવું એ પહેલાં નાનો અમથો એક વાત કરી દઉં તમને લોકોને, મારા આપણે કોર્સ પહેલાં લોન્ચ કરી દઈએ, આપણે કોર્સની માહિતી મેળવી દઈએ. મિત્રો, આ બધા પોઈન્ટ છે ને, બધા પોઈન્ટ એ તમે તમારી રીતે કરી શકો, પણ ઇનકેસ એવું થાય કે ભાઈ મારે સાહેબ નથી થતું, મારે આ ગોતવાનું બધું અઘરું પડે છે, તો અમે બેઠા છે, તો તમે કોર્સમાં જોઈન કરી શકશો. હવે કોર્સ છે એમાં શું મળશે, તો બિન સચિવાલયનો આખે આખો સ્પેશિયલ બિન સચિવાલય માટે છે, એટલે બિન સચિવાલયના તમામ પોઈન્ટ છે, તમામ વિષયો છે એ તમને મળી જશે. તમે સંખ્યા જ્ઞાન, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, સરેરાશ, નફો ખોટ, આ બધું જોયું, બધું લાઈન ટુ લાઈન તમને મળશે, એટલે બધા વિષય મળી જશે. બરાબર, હવે બધા વિષય મળશે, હવે વિષય કઈ રીતે તૈયાર થાય, સમજો કે સંખ્યા જ્ઞાન છે, ગણિતમાં સંખ્યા જ્ઞાન, તો તૈયાર કઈ રીતે તમે કરો, તો કે સાહેબ પહેલાં અમે ભણી, એટલે કે વિડીયો જોઈએ. હવે વિડીયો જોયા પછી કે બધું 100% યાદ ન રહી જાય, કેટલું યાદ રહે, તો કે 60-70% યાદ રહે. તો પછી શું કરવું પડે, તો કે સાહેબ મટીરિયલ વાંચવું પડે. શું કરવું પડે, મટીરિયલ વાંચવું પડે. મટીરિયલ વાંચો પછી તમને 20-30% યાદ બીજું વધારે રહે, એટલે તમને જો આ વિડીયો મળશે, વિડીયોની નીચે સોફ્ટ કોપીમાં મટીરિયલ છે, એટલે મટીરિયલ વાંચી લેવાનું, સંખ્યા જ્ઞાનનો વિડીયો જોઈ લેવાનો, સંખ્યા જ્ઞાનનું મટીરિયલ વાંચી લેવાનું. પછી તમને કેમ ખબર પડે કે ભાઈ હવે કોન્ફિડન્સ ક્યાંથી આવે, તો કે ટેસ્ટ આપો ત્યારે કોન્ફિડન્સ આવે. શું આપો, ટેસ્ટ આપો ત્યારે કોન્ફિડન્સ આવે, એટલે સંખ્યા જ્ઞાનનો વિડીયો જોઈ લેવાનું, એનું મટીરિયલ નીચે ટેસ્ટ, આ ટેસ્ટ આપી દો, ફૂલ કોન્ફિડન્સ આવી જાય, પછી તમને ખબર પડી જાય કે સંખ્યા જ્ઞાનમાંથી માર્ક આવે છે નહીં. એટલે વિડીયો, મટીરિયલ, ટેસ્ટ, આખે આખું બિન સચિવાલયના બધા વિષયનું આ રીતે તમને મળશે. બીજું શું મળશે, તો કે આપણને ખબર છે કે ગૌણ સેવા પસંદગી મંડળવાળા છે એ વારંવાર પૂછાયેલા પ્રશ્નો છે એ રિપીટ કરે છે, એટલે પૂછાયેલા પ્રશ્નોનો લાઈવ કોર્સ આમાં મળશે તમને. શું મળશે, પૂછાયેલા પ્રશ્નોનો લાઈવ કોર્સ, પૂછાયેલા પ્રશ્નોનો લાઈવ કોર્સ છે આની અંદર તમને મળશે, પૂછાયેલા પ્રશ્નોનો લાઈવ કોર્સ એ આની અંદર મળશે. એટલે જે પૂછાયેલા પ્રશ્નો છે એ લાઈવે જોવા મળશે, એ લાઈવ છે એ રેકોર્ડેડ સ્વરૂપે મૂકીએ છીએ તો તમને એ જોવા મળશે. સૌથી અગત્યની વસ્તુ એની પછી જુઓ, બિન સચિવાલય પહેલા 30 મોડલ ટેસ્ટ, બિન સચિવાલય પહેલાની 30 મોડલ ટેસ્ટ છે એ આ કોર્સવાળાને ફ્રીમાં મળશે. બિન સચિવાલય પહેલાની 30 મોડલ ટેસ્ટ આ કોર્સવાળાને ફ્રીમાં મળશે. હવે 30 મોડલ ટેસ્ટ છે એની શરૂઆત ક્યારથી થશે, તો મિત્રો 12 જાન્યુઆરી 2021 રોજ અમે એપ્લિકેશન લોન્ચ કરી હતી. 12 જાન્યુઆરી 2021 રાષ્ટ્રીય યુવા દિવસ, 12 જાન્યુઆરી લોન્ચ કરી 2021, તો 12 જાન્યુઆરી 2022 ICCEની એપ્લિકેશન લોન્ચ થઈ અને 1 વર્ષ થાય છે, એટલે 12 જાન્યુઆરી 2022 મોડલ ટેસ્ટ પહેલી એની શરૂઆત કરશું. મોડલ ટેસ્ટ પહેલીની શરૂઆત ક્યારે કરશું, 12 જાન્યુઆરી 2022, જે 10 ફેબ્રુઆરી 2022 પૂરી થશે. 30 ટેસ્ટ, બરાબર, કુલ કેટલી ટેસ્ટ રહેશે, 30 ટેસ્ટ રહેશે. કેટલી ટેસ્ટ રહેશે, 30 ટેસ્ટ રહેશે. એ આ બધા પોઈન્ટનો સમાવેશ કરી વિષય નિષ્ણાંત પાસે એકદમ નવા ફ્રેશ ને નવી પેટર્ન અનુસાર પ્રશ્નો કઢાવ્યા છે, એ બધા છે પ્રશ્નો તમારી સમક્ષ જોવા મળશે.
ખૂબ મજા આવશે. ટેસ્ટ દેવાની એક અલગ જ અહેસાસ થશે. બરાબર, આ 30 મોડલ ટેસ્ટ છે એ આની અંદર તમને જોવા ફ્રી મળશે. જે વિદ્યાર્થીઓને ખાલી ટેસ્ટ લેવી હશે, જે વિદ્યાર્થીઓને ખાલી ટેસ્ટ લેવી હશે, તો એ લોકોને ત્યારે આપણે પેકેજ લોન્ચ કરશું. ત્યારે એનો ભાવ હશે 499 રૂપિયા. બરાબર, 499 રૂપિયામાં તમે 30 ટેસ્ટ છે આપી શકશો. જે તે સમયે 2019માં આપણે લોન્ચ કરી હતી બિનસચિવ વખતે, ત્યારે 120 રૂપિયા ભાવ રાખ્યો હતો. પણ હવે ખર્ચો વધી ગયો છે, સમય વધી ગયો છે, અને હવે એક લેવલ પહોંચ્યું છે. ત્યારે મારી શરૂઆત હતી, હવે 499. પણ આનો આ કોર્સ છે એનો ભાવ શું સાહેબ? આ બધી વસ્તુ તમને મળશે તો આ બધાનો ભાવ શું? આનો ભાવ છે 1499 રૂપિયા ખાલી. કેટલો છે? 1499. 1499ની અંદર બિન સચિવાલય આખું તમારી સમક્ષ આવી જશે. અને ક્વોલિટીવાળું, કેવું ક્વોલિટીવાળું, જેમ તેમ નહીં, બેઠા પ્રશ્ન પૂછે એ તો જ બકે. અને આ 1499માં કદાચ ઇનકેસ 1499માં ઇનકેસ 20 પ્રશ્નો એવા પૂછાઈ ગયા કે જે આખા ગામને નથી આવડતા અને તમને આવડે છે. તો આ વિદ્યાર્થીઓ, મારા વિદ્યાર્થીઓ છે ને, તમામ વિદ્યાર્થીઓ રિન્યુ કરાવ્યા છે પેકેજ. શું કામ? કે સાહેબ, અમને ભૂતકાળમાં બહુ ફાયદો થયો છે અને આવા 20 માર્ક છે ને એની લીધે સિનિયર ક્લાર્કમાં મારો ઢગલ્યો થયો છે. બધાને બધું આવડવાનું છે. મૂળ 20-25 માર્ક એવા મળી જાય ને કે જે કોઈનું આવડતા ને આપણને આવડતા હોય તો એ બહુ ફાયદો છે કરે. બરાબર, એટલે આ કોર્સ એક લોન્ચ કર્યો છે. કઈ જગ્યાએ જોવા મળશે આ કોર્સ? કઈ રીતે ખરીદવો સાહેબ? તો જુઓ, આ કોર્સ છે એ તમે આ એપ્લિકેશન જો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે એની પર એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. જે લોકો ડાઉનલોડ કરી છે એ લોકો જુઓ, આ રીતે ફ્રન્ટ પેજ આવશે. આમાં તમારે પેકેજીસ ઉપર ક્લિક કરવાનું. કોની પર ક્લિક કરવાનું? પેકેજીસ ઉપર ક્લિક કરવાનું. પેકેજીસ ઉપર ક્લિક કરશો એટલે સિંગલ, એડવાન્સ ને જનરલ. સિંગલ, એડવાન્સ ને જનરલ આવા 3 પેકેજ આવશે. એમાં એડવાન્સમાં જવાનું. એડવાન્સમાં જશો એટલે બિન સચિવાલયને એડવાન્સ પ્લસ આવું મળશે. બિન સચિવાલય ઉપર ક્લિક કરવાનું. બિન સચિવાલય ઉપર ક્લિક કરશો એટલે 3 મંથ 4499 આ હશે. આની ઉપર ક્લિક કરશો એટલે પેમેન્ટ કરવાનું કહેશે. તમે કાર્ડ, યુપીઆઈ, નેટ બેન્કિંગ, વોલેટ આના દ્વારા પેમેન્ટ કરી શકશો. જેનીથી તમારે પેમેન્ટ કરવું એ કરી શકશો. કાર્ડ દ્વારા કરી શકશો, યુપીઆઈ એટલે ગૂગલ પે, ફોનપે, પેટીએમ એથી કરી શકશો, નેટ બેન્કિંગથી કરી શકશો, તમારી વોલેટ હોય તો એનાથી કરી શકશો. હવે જુઓ, આમાં 1000 વિદ્યાર્થીને એડમિશન આપવાનું છે. કેટલા? 1000 વિદ્યાર્થી. સર્વરની લિમિટેશન છે એટલે 1000 વિદ્યાર્થીને બિન સચિવાલયની આ બેચની અંદર, પહેલી બેચની અંદર 1000 વિદ્યાર્થીને એડમિશન આપવાનું છે. 1000 વિદ્યાર્થી 1499 ભાવ. કેટલો ભાવ છે? 1499 ભાવ છે. આમાં તમે આજે 25 નવેમ્બરથી 5 ડિસેમ્બર, 25 નવેમ્બરથી લઈને 5 ડિસેમ્બર એટલે 10 દિવસ પેમેન્ટ કરી શકશો. કેટલા દિવસ? 10 દિવસ પેમેન્ટ કરી શકશો. 10 દિવસમાં 1000 વિદ્યાર્થી હું મૂકીશ ભાઈ. બરાબર, કેટલા વિદ્યાર્થી આ લગભગ 4-5 દિવસની અંદર પૂરો થશે. પછી જ્યારે બીજી બેચ બહાર પાડશું ત્યારે આ ભાવની અંદર નહીં મળે. ત્યારે સમય ઓછો હશે ને ભાવ થોડોક વધતો જશે. બરાબર, પણ આ પહેલી બેચ છે 1000 જ વિદ્યાર્થીઓ કે જે 199 વાળા છે એને રિન્યૂ કરવા માટે ખાસ આ બહાર પાડ્યું છે. તમામ લોકો એડમિશન લઈ શકશે પણ ખાસ આ મારે એટલે કારણ કે 26 તારીખે એ લોકોનો મહિનો પૂરો થઈ છે. બરાબર, અને આજ 25 તારીખ રાત છે એટલે એટલે જ આજે લોન્ચ કરી છીએ. એટલે જ આજે લોન્ચ કરી છીએ કે જે 199 વાળા વિદ્યાર્થીઓ છે એ રિન્યૂ કરી શકે. બાકી તમામ વિદ્યાર્થીઓ, જે વિદ્યાર્થીઓ 199 નથી લીધો એ વિદ્યાર્થીને જોઈન કરવું હોય, જૂના વિદ્યાર્થી છે એ લોકોને જોઈન કરવું હોય તો જોઈન કરી શકશે. એટલે 1499. બરાબર, આ એક બિન સચિવાલય માટે સ્પેશિયલ બિન સચિવાલયનો કોર્સ છે એ લોન્ચ કરેલો છે. તમે તમારા વિદ્યાર્થી મિત્રો હોય, ભાઈઓ હોય, બહેનો હોય, કોઈ પણને આપણી સાથે જોઈન કરાવી શકશો. તમને લોકોને ફરિયાદનો એક મોકો નહીં મળે એ પાકી વસ્તુ છે. જે વિદ્યાર્થીઓ જોડાણા છે એ વિદ્યાર્થીને પૂછીને જોઈન કર્યો તો પણ વાંધો નથી. ઓકે, ઇંગ્લિશ છે. ઇંગ્લિશની અંદર સાહેબ એનાલિસિસ શું કહે છે? ઇંગ્લિશમાં જુઓ, સૌથી વધુ ટેન્સ પૂછાણા છે. સૌથી વધુ શું પૂછાણું છે? ટેન્સ પૂછાણા છે. કાળ, સૌથી વધુ કાળ પૂછાણા, કાળના પ્રશ્નો પૂછાણા. એટલે કાળ ઉપર વધારે ભાર આપવાનો. પછી નાઉન, પ્રોનાઉન, વર્બ, એડવર્બ, એડજેક્ટિવ, આ પછી બીજા નંબરે પૂછાણું છે. પછી સેન્ટેન્સીસ, અધૂરા સેન્ટેન્સ પૂરા કરવાના હોય, સેન્ટેન્સ બદલવાના હોય, બરાબર, એ પ્રશ્ન પૂછાણું છે. પછી કન્જક્શન પૂછાણું છે, પ્રિપોઝિશન પૂછાણું છે, ચેન્જ ધ વોઇસ પૂછાણું છે, ક્વેશ્ચન ટેગ પૂછાણું છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પૂછાણું છે, મોડેલ ઓક્ઝિલરી પૂછાણું છે, અને ડિગ્રી પૂછાણું છે, અને ડિગ્રી પૂછાણું છે. આ રીતે એટલા જ મુદ્દા છે એ સૌથી વધારે પૂછાણા છે. એટલા જ મુદ્દા ઇંગ્લિશમાં કરવાના છે. આપણે આડેધડ ગમે માટા મારી એમ નથી કરવાનું. એટલા મુદ્દા છે વ્યવસ્થિત કરો, દેટ્સ ઇટ, પૂરું. કોણ સેવાળા એટલામાંથી પ્રશ્ન પૂછે છે? કોણ સેવાળા એટલામાંથી પ્રશ્ન પૂછે છે? પણ આ કોના માટે છે ભાઈ? જે લોકો સારી એવી તૈયારી કરી ચૂક્યા છે, બરાબર, એને આ લોકોને ભાર વધારશે એમ આપવાનું એ માટે છે. વોકેબ જુઓ, વોકેબમાં વન વર્ડ સબસ્ટિટ્યુશન સૌથી વધારે પૂછાય છે. અને આખું ગામ જે સારી તૈયારી કરે છે, જે સારા વિદ્યાર્થીઓ છે, વન વર્ડ સબસ્ટિટ્યુશન ઉપર સૌથી વધારે ભાર આપે છે.
है ना શું કામ એનું પાછળનું કારણ એ છે વન વર્ડ વોકેબમાં વન વર્ડ સબસ્ટિટ્યુશન છે સૌથી વધારે પૂછાય છે અને ઇડિયમ્સ છે સૌથી ઓછા પૂછાય એટલે વન વર્ડ સબસ્ટિટ્યુશન ઉપર સૌથી વધારે ભાર આપો કારણ કે પ્રશ્નો છે વધારે પૂછાય પછી સ્પેલિંગ્સ લેફ્ટ હેન્ડ નો સ્પેલિંગ તો વારંવાર અઢળક વાર પૂછાય છે રિપીટ થાય છે સિનોનિમ્સ 66 એન્ટોનિમ્સ 62 જેન્ડર 61 હોમોફોન્સ 57 સિંગ્યુલર પ્લુરલ 54 એપ્રોપ્રિએટ વર્ડ 33 આલ્ફાબેટિક ઓર્ડર આપણો શબ્દકોશનો ક્રમ 29 ને ઇડિયમ્સ 7 વોકેબની અંદર આટલા મુદ્દા છે એ કરવાના છે હવે વોકેબ ક્યાંથી કરું મિત્રો વોકેબ જો 4 કે 5 માર્કનું પૂછે ને 5 માર્કનું તો 3 પ્રશ્નો છે ને એ રિપીટ થાય છે 3 પ્રશ્નો રિપીટ થાય છે મિત્રો તમારી આગળ જો મેરિટ છે 130 35 કે 40 અટકે 130 થી 130 છે દટકશે 130 થી 35 મેક્સિમમ તમારી આગળ 70 માર્કનો સ્પાન છે 70 માર્કનો સ્પાન છે આવા 2 એક માર્ક હોય ને એ સ્માર્ટલી સ્માર્ટ મૂવ કરવાનો આવા 2 એક માર્ક જવા દેવાના વોકેબમાં આડાવાળા ફાંફા નહીં મારવાના વોકેબમાં આડાવાળા ફાંફા મારવા જાશો એટલે શું થશે ખબર છે એક તો પૂછાવાના ચાન્સ ઓછા હોય બીજું કદાચ પૂછાય તો ભૂલવાના ચાન્સ વધારે હોય એટલે એવા 2 માર્ક છે ને એને જવા દેવાના પણ પૂછાયેલા પ્રશ્નો છે ને એ પરફેક્ટ કરી નાખવાના પરફેક્ટ કરી નાખવાના મસ્ત રીતે કરી નાખવાના સુપર કરી નાખવાના પૂછાયેલા પ્રશ્નો છે ને એ મસ્ત કરી નાખવાના એટલે જ તમને પૂછાયેલા પ્રશ્નોનો લાઈવ કોર્સ આપણે આપ્યો છે અને તમને ફ્રી આપ્યો છે બરાબર એટલે ઇંગ્લિશ વોકેબ છે એ જોઈ લો એની પછી કમ્પ્યુટર દેખાડું જો કમ્પ્યુટરમાં પ્રેક્ટિકલ પ્રશ્નો છે એ સૌથી વધારે પૂછાય છે વર્ડ એક્સેલ પાવરપોઈન્ટના જે પ્રેક્ટિકલ પ્રશ્નો છે ને એ વધારે પૂછાય છે મિત્રો કમ્પ્યુટરમાં એવી ખાતરી આપું તમને કે ગમે એવો ગ્રુપ પેપર છે ને કોઈ પણ આ પ્રેક્ટિકલ છે પ્રેક્ટિકલ ઓછું થાય છે બધા ઓછું કરાવે આપણે પ્રેક્ટિકલ સાથે કમ્પ્યુટર કરાવ્યું છે કમ્પ્યુટરનું ગમે એવું પેપર હશે ને એ 25 માર્કના પ્રશ્નો પૂછાય તો એમાંથી 22 થી 23 પ્રશ્નો ગમે એવા અઘરા પેપરના હશે આપણામાંથી પૂછાશે અને હું સાબિતી આપીશ બિન સચિવાલય પછી સાબિતી આપીશ ઇવન હેડ ક્લાર્કમાંય સાબિતી આપીશ તમે જુઓ 25માંથી 22 થી 23 પ્રશ્નો છે 22 થી 23 પ્રશ્નો છે એ આપણા પૂછાશે બરાબર કારણ કે આ પ્રેક્ટિકલ છે આપણે પ્રેક્ટિકલ જ સમજાવ્યું છે કમ્પ્યુટરમાં પ્રેક્ટિકલી જ બધું સમજાવ્યું એટલે પ્રેક્ટિકલ પ્રશ્ન પૂછે આપણે વાંધો નહીં આવે પછી ઇન્ટરનેટ પરિચય ઉપર ભાર આપો પછી મેમરી કમ્પ્યુટર મેમરી કરવી કમ્પ્યુટર હાર્ડવેર કરવું કમ્પ્યુટર નેટવર્ક કરવું ઓપરેટિંગ સિસ્ટમ કરવું પછી પ્રોગ્રામિંગ લેંગ્વેજ કરવું મલ્ટીમીડિયા કરવું સામાન્ય કમ્પ્યુટરનો સામાન્ય પરિચય કરવો માઇક્રોસોફ્ટ વર્ડ કરવું વાયરસ અને સાયબર ક્રાઇમ કરવું એક્સેસ આઉટલુક માઇક્રોસોફ્ટ એક્સેલ સોફ્ટવેર ઈ ગવર્નન્સ અને ટ્રબલ શૂટિંગ આ રીતે આ બધા મુદ્દા છે એ કરવા બરાબર છે આ બધા મુદ્દાનો સમાવેશ આપણે એપ્લિકેશનની અંદર કરી દીધેલો છે કમ્પ્યુટર પછી બંધારણ જુઓ બંધારણમાં અમુક મુદ્દા નક્કી છે જો વિધાન વાક્યો સૌથી વધારે પૂછવા મળ્યા છે હવે કે આ ફલાણું ઢીકણું વિધાન છે એ કોના દ્વારા કહેવામાં આવ્યું છે વિધાન વાક્યો સૌથી વધારે પૂછાય છે 91 પ્રશ્ન એના પૂછવાના છે પછી સંસદમાંથી 67 પૂછવાના છે મૂળભૂત અધિકારો મૂળભૂત ફરજોમાંથી 44 પ્રશ્નો પૂછવાના છે ભારતીય બંધારણનું નિર્માણ વિધાનમંડળ રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ ન્યાયતંત્ર બંધારણીય સંસ્થા રાજ્યપાલ બંધારણીય સુધારાઓ રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો બિન બંધારણીય સંસ્થા અને કટોકટી સૌથી ઓછા કટોકટીના પ્રશ્નો છે સૌથી વધુ વિધાન છે બરાબર બંધારણ તમે વ્યવસ્થિત કરી ચૂક્યા છો એટલે મારે વિશેષમાં કંઈ કહેવાની જરૂર નથી હવે જો સામાન્ય જ્ઞાન તમને કહું સામાન્ય જ્ઞાનમાંથી શું પૂછાય છે જીકે જીકે એવો વિષય છે વિજ્ઞાન જેવો છે જો મેં આમાં ભારતનો ઇતિહાસ નથી લીધો સોરી ગુજરાતનો ઇતિહાસ નથી લીધો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો નથી લીધો જાહેર વહીવટ નથી લીધું વિજ્ઞાન નથી લીધું કરંટ નથી લીધું એની પાછળનું કારણ શું તો ગુજરાતનો ઇતિહાસ અને સંસ્કૃતિમાં આપણે નક્કી જ છે ભાઈ પ્રશ્નો બરાબર એ બધી વસ્તુ કરવી જ પડે ગુજરાત ઇતિહાસ સંસ્કૃતિમાં ગમે એમ ખાબ કે પ્રશ્નો પણ ખાસ તમને કહી દઉં કે મધ્યકાલીન ગુજરાતનો ઇતિહાસ મધ્યકાલીન ગુજરાતના ઇતિહાસમાંથી ગૌણ સેવાવાળા ડીપમાં પ્રશ્નો પૂછે છે એટલે મધ્યકાલીન ગુજરાતનો ઇતિહાસ છે થોડોક ડીપમાં કરવો આપણે એપ્લિકેશનની અંદર ખૂબ ડીપમાં ખૂબ ડિટેલમાં કરાવ્યો છે અને આપણે એવી જ ટ્રાય છે કે એક પણ પ્રશ્ન ઇતિહાસનો બહાર જાય નહીં સાંસ્કૃતિક વારસામાં પણ એવી ટ્રાય છે એક પણ પ્રશ્ન બહાર જશે નહીં કારણ કે બધી વસ્તુ આવરી લીધી છે હું પૂછે પૂછી પૂછે કાંઈ ન પૂછી કે બહાર બરાબર પછી વિજ્ઞાન છે તો વિજ્ઞાનના પોઈન્ટ નથી લખ્યા કેમેસ્ટ્રી ફિઝિક્સ બાયોલોજી કરવાનું છે સૌથી વધુ બાયોલોજી પૂછાય છે પણ આ વખતે કદાચ ચેન્જ થઈને કેમેસ્ટ્રી પણ વધારે પૂછી શકે પણ આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી વિજ્ઞાનની એમસીક્યુ સિરીઝ છે એ આવેલી છે વિજ્ઞાન એમસીક્યુ સિરીઝમાંથી બેઠે બેઠું પૂછાશે બેઠે બેઠા એબીસીડી ઓપ્શન સાથે પૂછાશે જો કારણ કે એનો સોર્સ છે આપણને એની નબળીનેસ આપણા હાથમાં લાગી ગઈ છે એ સોર્સ આપણને મળી ગયો છે એટલે પ્રશ્ન એમાંથી પૂછે બરાબર જાહેર વહીવટ છે એ તો હું તમને કરાવી દેવાનું છું જાહેર વહીવટ છે એમાંથી આપણે જો પ્રશ્ન જાહેર વહીવટના પૂછાય તો જાહેર વહીવટ વિષય આપણો માસ્ટર સબ્જેક્ટ મેઇન વિષય એમાંથી બહાર જવાના ચાન્સ સાવ ઓછા છે ગુજરાત આખાને જાહેર વહીવટ આપણે શીખવાડ્યું છે તો આપણા વિદ્યાર્થીઓને જાહેર વહીવટ કોઈ દી આવડે કોઈ દી ન આવડે એવું બને
નહીં. બરાબર, જાહેર રોડ પ્રશ્ન પૂછા છે તો એપ્લિકેશનમાંથી પૂછા છે જાહેર રોડના. બરાબર, કરંટ અફેર્સ છેલ્લા છ મહિનાનું કરી લેવું વ્યવસ્થિત ડીપમાં, વર્ષ દિવસમાં આખું આમ કરી લેવું, વર્ષ દિવસનું જોઈએ પણ છ મહિનાનું ડીપમાં, અને એની પહેલાંના છ મહિના છે એના જે બેઝિક બેઝિક મોટા મોટા માળખાના પ્રશ્નો હોય એ પૂછે. ઓકે, હવે સામાન્ય જ્ઞાનમાં શું શું કરવું જોઈએ? તો સામાન્ય જ્ઞાનની અંદર આટલા મુદ્દા જુઓ. ગુજરાતનું સૌથી નાનું, ગુજરાતનું સૌથી મોટું, સૌપ્રથમ સૌથી છેલ્લે, ગુજરાતમાં સૌપ્રથમ યુનિવર્સિટી ક્યાં બની, ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ, ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ, બરાબર, આપણે બધું ઘણું ભણાવી ચૂક્યા છીએ. સૌપ્રથમ સૌથી મોટું સૌથી છેલ્લે, ગુજરાતનો સૌથી મોટો બ્રિજ કયો છે, બરાબર, ગુજરાતમાં સૌથી છેલ્લે યુનિવર્સિટી કઈ બની, ગુજરાતમાં સૌથી છેલ્લે સિનેમા કયું બન્યું એ પૂછાય. ગુજરાતની ડેરી, અમૂલ ડેરી ગૌણ સેવાવાળાની ફેવરિટ, વારંવાર અમૂલ ડેરીના પ્રશ્ન પૂછે પણ આપણે બધી ડેરી છે એ કરી લેવી જોઈએ. ગુજરાતની ડેરીઓ, ગુજરાતની યુનિવર્સિટી, નિગમો અને અન્ય સંશોધન કેન્દ્ર, છેલ્લે 2021માં અનુસૂચિત જનજાતિ નિગમ વિશે પ્રશ્ન છે એ પૂછાઈ ગયો, એટલે એ બધું વ્યવસ્થિત કરવું જોઈએ. નગરોના નામ ઉપનામ, જાણીતા સરોવરો અને તળાવો, જાણીતી ગુફા અને સંગ્રહાલય, ગ્રંથાલય, પુરસ્કાર, રમતગમત, બરાબર. આ જુઓ, પુરસ્કાર, પુરસ્કારમાંથી 2-3 પ્રશ્નો પૂછાય છે વારંવાર. પુરસ્કારનો રેવોર્ડ આપણે, પુરસ્કાર આપણે ભણાવી દીધું છે લાઈવમાં હતે, એટલે પુરસ્કાર પ્રશ્ન, પુરસ્કાર વિશે પૂછી શકે. રમતગમત, પછી પંચાયતી રાજ છે એ મેં આની અંદર જીકેમાં દીધું છે, બરાબર. પછી અગત્યના દિવસો પૂછાય, તે 2 પ્રશ્નો તો અગત્યના દિવસોના પૂછાય. મહત્વની સંસ્થાઓ, વ્યક્તિ વિશેષ, 200 MCQ કરાવીશ વ્યક્તિ વિશેષના, આવી જશે એમાંથી, એની બહાર નહીં જાય. ફૂલ ફોર્મ, સ્ટેડિયમ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પૂછી શકે, બરાબર. એરપોર્ટ, સુભાષચંદ્ર બોઝવાળો એરપોર્ટ વારંવાર પૂછે છે કોણ સેવાળા. રાજ્ય રાજધાની, ભારતના જીકેમાં શું પૂછી શકે તો કે રાજ્ય રાજધાની પૂછી શકે. ટ્રેનિંગ સેન્ટર વિશે પ્રશ્ન પૂછી શકે, IAS ટ્રેનિંગ સેન્ટર ક્યાં આવ્યું છે હૈદરાબાદ, આપણે ખબર છે. શોધ શોધક, ખરેખર આ વિજ્ઞાનનો મુદ્દો છે શોધ અને શોધક, પણ મેં વિશ્વ સામાન્ય જ્ઞાનમાં લીધું છે. વિશ્વ સામાન્ય જ્ઞાનમાં શોધ અને શોધક પૂછી શકે. દેશ રાજધાની, અલગ અલગ દેશ એની રાજધાની કઈ છે, અલગ અલગ દેશ એની ચલણ શું છે, દેશોના સમૂહ જેમ કે બ્રિક્સ, સાર્ક, બરાબર, એમાં કયો દેશ સમાવેશ થાય, કયા દેશનો સમાવેશ ન થાય તમે જાણો છો. જીકેની અંદર આટલા મુદ્દા વ્યવસ્થિત કરી નાખવા, જો થાય તો ઠીક, નહીંતર એપ્લિકેશનની અંદર આપણે કરાવી જ નાખવાના છીએ. આ બધા મુદ્દા છે એપ્લિકેશનની અંદર આવી જશે, એટલે ચિંતા ન કરતા. ઓકે, સામાન્ય જ્ઞાન પછી સૌથી અગત્યની વસ્તુ છે યોજનાઓ. સાહેબ, યોજનાઓમાં ખબર નથી ક્યાં કરવી. પહેલી વસ્તુ, કરંટની યોજનાઓ વ્યવસ્થિત કરવી, કરંટની યોજના વ્યવસ્થિત કરવી. જો અમુક અમુક લોકો છે એ મોટા મોટા તીર મારતા હોય કે અમે આટલી યોજના કરાવી, અમે આમ કર્યું, આમ કર્યું, ખબર છે, શાક માર્કેટ જેવો આખો માહોલ સર્જાઈ જાય. ભાઈ, એમાં આટલું બધું કંઈ કરવાની જરૂર નથી. કોઈ કરંટની યોજના હોય, કરંટમાં પૂછાયેલી યોજના હોય એ વ્યવસ્થિત કરી નાખવાની હોય, એટલે કરંટમાં પૂછાયેલી હોય, કરંટમાં આવતી હોય એ યોજના તો કરવી જ પડે, આપણે એ આપણે કરવી જ પડે. એ સિવાય શું કરવું? એ સિવાય કદાચ કરંટ સિવાયની યોજના ક્યાંથી પૂછાય? તો અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ યોજના, વિકસતી જાતિ કલ્યાણ વિભાગ યોજના, સમાજ સુરક્ષા યોજનાઓ, ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ નિગમ, શ્રમયોગી કલ્યાણ બોર્ડ યોજના, ગુજરાત પછાત વર્ગ વિકાસ નિગમ, ગુજરાત સફાઈ કામદાર વિકાસ, કામદાર વિકાસ નિગમ, ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ, ગુજરાત અલ્પસંખ્યક નાણાં અને વિકાસ નિગમ, ગુજરાત ગોપાલક વિકાસ નિગમ, ડૉક્ટર આંબેડકર અંત્યોદય વિકાસ નિગમ, ગુજરાત વિચરતી અને વિમુક્ત જાતિ વિકાસ નિગમ અને ગુજરાત બિન અનામક શૈક્ષણિક અને આર્થિક વિકાસ નિગમ, એટલા નિગમની યોજનાઓ કરવાની છે. આ બધી બધા થઈને 200 એક યોજના છે. કેટલી છે યોજના? 200. તમે કહો સાહેબ હું વાત કરો છો, 200 યોજના કરવાની. ભાઈ, આ 200 યોજના કરતાં, 200 યોજના કરતાં 2 દિવસ થાય. કેટલા? 2 દિવસ. શું કામ? કઈ રીતે 2 દિવસ? એનો થાય 1.5 દિવસ જ થાય. આ 200 યોજના એટલે 200 લાઈન છે, 200 લીટી છે. આમાં શું કરવાનું હોય? 200 યોજના હું તમને કોઠા, અહીં આપણે મેં સાહેબને કીધું છે એ કોઠા પ્રમાણે તૈયાર કરાવવાના છે. એટલે કોઠા તમારે લખી નાખવાના, લખીને દિવાલની સામે ચોંટાડી દેવાના, રોજે રોજ એકવાર વાંચી લેવાનું. એની માટે સ્પેશિયલ ટાઈમ નથી આપવાનો, રોજે રોજ એકવાર વાંચી લેવાનો કોઠો. દિવાલ સામે લગાડી દો એ કોઠો, રોજ સવારે બ્રશ કરતા કરતા એ કોઠો વાંચી લેવાનો પૂરું. છેલ્લે પૂરું થઈ જશે. તમારે જ્યારે 80 દિવસો 80 વાર વાંચો, એટલે ક્યાં વાત કહી? કોઈના બાપની તેવડ છે તમને ન આવડે? હે, એટલે જો યોજના 4 માર્કની પૂછાય, 3-4 માર્કની, એમાંથી એકાદી 2 યોજના છે કરંટની હોય, 2-3 યોજના આમાંથી પૂછાય છે. અને એ તમારે રોજે રોજ વાંચતી લેવા રહેવાની છે. બહુ આરામથી યોજનાના માર્ક કવર થશે, બહુ આગળ નીકળી જશો, બહુ આગળ નીકળી જશો. રેડી? ખ્યાલ આવે છે, ખબર પડે છે? તો આ આપણે આખે આખું એનાલિસિસ તમને કીધું. હવે હું એવી આશા રાખું છું કે 5 ડિસેમ્બર સુધીમાં તમારે લોકો, જે લોકોને એડમિશન લેવાનું છે એ લોકો એડમિશન લઈ શકશે. 1499 પહેલી બેચ છે, એટલે 1499 માત્ર ને માત્ર 1000 વિદ્યાર્થીને એડમિશન પહેલી બેચમાં. 1499 જેમ જેમ સમય નજીક આવતો જશે એમ એમ ભાવ છે એ વધતો જશે, ભાવ ઘટશે નહીં, ભાવ વધતો જશે. એ જ્યારે બીજી બેચ લોન્ચ કરશું ત્યારે આપણે વાત કરશું, પણ હાલમાં તમે 1499ની અંદર આ બેચની અંદર એડમિશન લઈ શકશો.
ખરેખર આ મેં પાંચ આપ્યો છે સમય, પણ પાંચ તારીખ સુધી એટલું બધું ચાલશે નહીં. પાંચેક દિવસની અંદર આપણે એ બેચ લગભગ ક્લોઝ કરવી પડશે, કારણ કે 1000 એડમિશન થાય પછી બેચની અંદર એડમિશન શક્ય બનશે નહીં. તો મિત્રો રેડી, આ આપણે બિન સચિવાલયનું સંપૂર્ણ એનાલિસિસ, બિન સચિવાલયનું માર્ગદર્શન, બિન સચિવાલયની રણનીતિ અને બિન સચિવાલયના કોર્સ વિશે માહિતી મેળવી. આજના દિવસ પૂરતું રાખશું. નેક્સ્ટ પાછા ફરી એકવાર ક્યારેક આવી રીતે મળશું. જય હિન્દ, જય ભારત.